नमस्कार विद्यार्थी मित्रों, आपणे धोरण 10 विज्ञान अने टेक्नोलॉजी में लेक्चर नंबर 10 जे छे छेले अभ्यास करियो तो 11मा लेक्चर में आपणे लेंस वडे रचाता जे प्रतिबिंबो जे छे एना विषे आपणे अभ्यास करवानो छे। लेंस वडे रचाता प्रतिबिंब तमने बे प्रवृत्तिओ द्वारा समझावेल छे ने त्यार पछी आकृतिनो उपयोग करीने किरणाकृतिनो उपयोग करीने लेंस वडे रचाता प्रतिबिंब जे छे एना विषेनो टॉपिक तमने आपेलो छे। आ बन्ने टॉपिक जे छे ए भेगा એટલે કે આકૃતિ સહિત લેન્સ દ્વારા રચાતા પ્રતિબિંબ જે છે એ બંને ટોપિક ભેગા કરીને હું તમને અહીંયા આજના લેક્ચરમાં સમજાવીશ। તો સૌથી પહેલા બહિર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબની આપણે વાત કરીએ। બહિર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબ तो जे रीते अरीसा वडे रचाता प्रतिबिंब में अगौ आपणे एक त्रण के चार आपणे आकृति जोई हती। तो सौथी पहेला के किरण आपात थाय त्यारे वक्रीभवन पामी क्यां जाय छे एनी पहेला आपणे वात करी। तो बहिर्गोळ लेंस में त्रण आकृति छे। सौथी पहेलुं के मुख्य अक्ष ने समांतर जे किरण आपात थाय ए मुख्य केन्द्र एफ माथी पसार थाय छे, बराबर। त्यार पछी बीजी वात आपणे करी तो जे किरण मुख्य केन्द्र एफ माथी आपात थाय मुख्य केन्द्र एफ माथी आपात थाय ते वक्री भवन पामी मुख्य अक्ष ने समांतर रहे छे। अने त्रीजू किरण के जे किरण ऑप्टिकल सेंटर ओ माथी आपात थाय ते सीधे सीधू पसार थई जाय छे। तो आ त्रण मुद्दा जे छे ते खास याद राखवाना छे। फरीथी के मुख्य अक्ष ने समांतर जे किरण आपात थाय ते मुख्य केन्द्र एफ माथी पसार थाय छे। त्यार पछी मुख्य केन्द्र एफ माथी जे किरण आपात थाय ते मुख्य अक्ष ने समांतर रहे छे। अने त्रीजू के ऑप्टिकल सेंटर ओ माथी जे किरण आपात थाय ते सीधे सीधू पसार थई जाय छे। आ त्रण बाबत खास याद राखवानी छे। तो चलो जोईए के बहिर्गोळ लेंस द्वारा रचाता प्रतिबिंब। हवे एमा सौथी पहेलू आपणे वस्तुनुं स्थान, प्रतिबिंबनुं स्थान, परिमाण अने एनो जे प्रकार छे एनी आपणे वात करवानी छे। तो सौथी पहेलू प्रतिबिंब, एना माटे वस्तुनुं स्थान, त्यार पछी प्रतिबिंब स्थान, परिमाण અને એનો પ્રકાર, કુલ ચાર વસ્તુ પ્રતિબિંબ જે છે એમાં કુલ ચાર વસ્તુ આવે। એમાં સૌથી પહેલાં આપણે વસ્તુનું સ્થાન અનંત અંતરે લઈશું કે વસ્તુનું સ્થાન અનંત અંતરે હોય ત્યારે પ્રતિબિંબ ક્યાં અને કેવડું મળે છે। અનંત અંતરે હોય ત્યારે F1, F2, F1, 2F1, F2 અને 2F2। તો જ્યારે અનંત અંતરે વસ્તુ હોય ત્યારે આપણને ખબર છે કે મુખ્ય અક્ષને સમાંતર જ કિરણો જે છે તે આપાત થાય, બરાબર। અને મુખ્ય અક્ષને સમાંતર જે કિરણ આપાત થાય તે શેમાંથી પસાર થાય તો કે મુખ્ય કેન્દ્ર એફ માંથી। તો પ્રતિબિંબ આપણને ક્યાં મળે છે? તો પ્રતિબિંબ આપણને લેન્સની બીજી બાજુએ F2 પર આપણને પ્રતિબિંબ ક્યાં મળે છે? મુખ્ય કેન્દ્ર F2 પર, મુખ્ય કેન્દ્ર F2 પર। અને પરિમાણ કેવું મળે છે? તો કે એકદમ બિંદુવત, એકદમ સૂક્ષ્મ, એકદમ નાનું પ્રતિબિંબ આપણને મળે છે। તો આપણે લખી શકીએ કે બિંદુવત, બિંદુવત પ્રતિબિંબ આપણને મળે છે। અને પ્રકાર કેવો? તો કે વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ કેવું મળે છે? વાસ્તવિક અને ઉલટું, વાસ્તવિક અને ઉલટું।
बराबर। त्यार पछी बीजू वस्तुनु स्थान, प्रतिबिंब स्थान, परिमाण अने एनो प्रकार। तो बीजी वक्त आपणे वस्तुनु स्थान 2F थी दूर राखीए, 2F1 थी दूर। तो 2F1 थी दूर वस्तु होय त्यारे आपणने प्रतिबिंब क्यांने केवड़ू मळे छे ए जोईए। चलो F1, 2F1, F2, 2F2। तो 2F1 થી દૂર વસ્તુ હોય ત્યારે, હવે ટૂંકમાં આપણે બે કિરણ આપાત કરવાના છે, એક તો મુખ્ય અક્ષને સમાંતર, મુખ્ય અક્ષને સમાંતર જે કિરણ આપાત થાય તે શેમાંથી પસાર થાય, તો કે F2માંથી પસાર થાય, અને બીજું કિરણ જે છે તે આપણે F1માંથી નહીં પસાર કરી શકીએ, ઓપ્ટિકલ સેન્ટર O માંથી પણ પસાર કરી શકીએ, તો આપણે F1માંથી પહેલાં પસાર કરીએ। ચાલો બરાબર, F1માંથી પસાર કરો તો મુખ્ય અક્ષને કેવું કિરણ રહે, તો કે સમાંતર, તો ક્યાં છેદે, અહીંયા, તો અહીંયા આપણને એક પ્રતિબિંબ મળે છે। બરાબર, નામ આપી દે આને A અને B નામ આપી, તો આનું નામ આવશે A' અને B', A'B' નામ કહેવાય। બરાબર, તો પ્રતિબિંબ આપણને ક્યાં મળ્યું, તો કે F2 અને 2F2ની વચ્ચે। ઉલટું પ્રતિબિંબ છે એનો મતલબ કે વાસ્તવિક પ્રતિબિંબ હશે, તો વાસ્તવિક અને ઉલટું F2 અને 2F2ની વચ્ચે હવે વસ્તુ કરતાં નાનું છે કે મોટું છે, વસ્તુ કરતાં નાનું કે વસ્તુ કરતાં મોટું, તો તમે જોઈ શકો છો કે વસ્તુ કરતાં આપણને કેવું પ્રતિબિંબ મળે છે, નાનું પ્રતિબિંબ મળે છે। તો પ્રતિબિંબ સ્થાન ક્યાં, F2 અને 2F2 વચ્ચે, F2 અને 2F2 વચ્ચે ઉલટું પ્રતિબિંબ, એનો મતલબ વાસ્તવિક પ્રતિબિંબ છે, અને પરિમાણ કેવડું છે, તો કે વસ્તુ કરતાં કેવું પ્રતિબિંબ મળે છે, નાનું, અને એનો પ્રકાર છે વાસ્તવિક અને ઉલટું। ત્યાર પછી ત્રીજું, વસ્તુનું સ્થાન, પ્રતિબિંબ સ્થાન, પરિમાણ અને એનો પ્રકાર। હવે ત્રીજી વખતે વસ્તુ આપણે ક્યાં રાખશું, સૌથી પહેલાં અનંત અંતરે રાખી, પછી 2F થી દૂર રાખી, હવે 2F1 પર વસ્તુ ક્યાં મૂકશું, 2F1 પર। ચાલો આકૃતિ દોરીએ, એક્ઝેક્ટ 2F1 પર આપણે વસ્તુ મૂકવાની છે। બે કિરણ આપાત કરવાના છે, એક આપણે કર્યું મુખ્ય અક્ષને સમાંતર, તો મુખ્ય અક્ષને સમાંતર જે કિરણ આપાત કરશો તે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય છે। બરાબર, હવે બીજું કિરણ, તો કે ઓપ્ટિકલ સેન્ટર O માંથી પણ આપાત કરી શકીએ અને મુખ્ય કેન્દ્ર F માંથી પણ આપણે આપાત કરી શકીએ છીએ, F માંથી આપાત કરો। ચાલો તો આપણને પ્રતિબિંબ ક્યાં મળે છે, તો કે 2F2 પર જ, અને વસ્તુ જેવડું જ વાસ્તવિક અને ઉલટું। બરાબર, આ તમે સરખા માપ લઈને ઓપ્ટિકલ સેન્ટર O થી F1 સુધીનું સરખું માપ લો, એટલું જ માપ તમે આ બંને વચ્ચેનું રાખો, એટલું જ માપ આ ચારે ચાર માપ સરખા રાખીને જો તમે પેન્સિલથી સ્કેલથી વ્યવસ્થિત રીતે આકૃતિ દોરો, તો એક્ઝેક્ટ તમને 2F2 પર જ એટલા જ સેન્ટીમીટર અંતરે અને એવડી જ ઊંચાઈનું પ્રતિબિંબ જે છે તે તમને મળે છે। તો 2F1 પર વસ્તુ હોય ત્યારે પ્રતિબિંબ ક્યાં મળે છે, 2F2 પર। પરિમાણ, તો કે વસ્તુ જેવડી છે એવડું જ પ્રતિબિંબ મળે છે। અરીસામાં યાદ રાખો કે વક્રતા કેન્દ્ર સી ઉપર આપણે વસ્તુ મૂકતા હતા ત્યારે પ્રતિબિંબ આપણને ક્યાં મળતું હતું, વક્રતા કેન્દ્ર સી પર જ, વાસ્તવિક ઉલટું અને વસ્તુ જેવડું જ। તો સેમ ટુ સેમ આમાં છે,
परिमाण वस्तु जेवड़ू प्रकार वास्तविक अने उल्टू वास्तविक अने उल्टू प्रतिबिंब आपने मळे छे। त्यार पछी चौथु प्रतिबिंब आपणे जोईए वस्तुनुं स्थान, प्रतिबिंब स्थान, परिमाण અને એનો પ્રકાર। તો આપણે છેલ્લે 2F1 પર વસ્તુ રાખેલી, ત્યાર પછી હવે F1 અને 2F1 ની વચ્ચે વસ્તુ રાખીએ। તો વસ્તુનું સ્થાન ક્યાં? F1 અને 2F1 ની વચ્ચે। તો ચાલો એની આકૃતિ જોઈએ। F1, 2F1, F2, 2F2। તો F1 અને 2F1 ની વસ્તુ વચ્ચે હોય ત્યારે આ છે ઓપ્ટિકલ સેન્ટર O। તો મુખ્ય અક્ષને જે કિરણ આપાત થાય તે વક્રીભવન પામી મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થાય છે। એવી જ રીતે F1માંથી એટલે કે મુખ્ય કેન્દ્રમાંથી જે કિરણ આપાત થાય તે વક્રીભવન પામી મુખ્ય અક્ષને સમાંતર રહે છે, એટલે કે અહીંયા મળે છે, બરાબર। તો અહીંયા તમે જોઈ શકો છો કે પ્રતિબિંબ જે છે તે 2F2થી દૂર આપણને મળે છે, ઉલટું પ્રતિબિંબ મળે છે, એનો મતલબ કે વાસ્તવિક છે અને વસ્તુ કરતાં મોટું જે આપણને દેખાય જ છે, બરાબર। તો પ્રતિબિંબનું સ્થાન 2F2થી દૂર, પરિમાણ વસ્તુ કરતાં મોટું, વાસ્તવિક અને ઉલટું। પાંચમું પ્રતિબિંબ વસ્તુનું સ્થાન, પ્રતિબિંબ સ્થાન, પરિમાણ અને એનો પ્રકાર। તો F1 અને 2F1ની વચ્ચે વસ્તુ હતી, હવે F1 પર આપણે વસ્તુ મૂકીએ। ચલો વસ્તુનું સ્થાન ક્યાં? F1 પર। F1 પર વસ્તુ મૂકીએ તો એક તો મુખ્ય અક્ષને સમાંતર આપાત કિરણ, બરાબર, તો એ વક્રીભવન પામી મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય, અને બીજું કે ઓપ્ટિકલ સેન્ટર O, કારણ કે F1માંથી પસાર હવે થશે નહીં એટલે ઓપ્ટિકલ સેન્ટર O માંથી જ પસાર કરવું પડશે। તો ઓપ્ટિકલ સેન્ટર O માંથી પસાર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે બંને કિરણ એકબીજાને સમાંતર જાય છે, તો એનો મતલબ કે પ્રતિબિંબ ક્યાં મળશે? અનંત અંતરે। ક્યાં મળશે? અનંત અંતરે। પરિમાણ તો વસ્તુ કરતાં મોટું જ છે, વસ્તુ આવડી છે અને મુખ્ય અક્ષની નીચે છે, એનો મતલબ કે ઉલટું પ્રતિબિંબ હશે અને ખૂબ મોટું એટલે વિવર્ધિત, ખૂબ મોટું અથવા તો વિવર્ધિત એવો શબ્દ પણ વાપરી શકાય, વિવર્ધિત અથવા તો ખૂબ મોટું પ્રતિબિંબ મળે છે, અને પ્રકાર ઉલટું પ્રતિબિંબ મળે છે, મુખ્ય અક્ષની નીચે છે એનો મતલબ ઉલટું, ઉલટું પ્રતિબિંબ કેવું હોય તો કે વાસ્તવિક, વાસ્તવિક અને
ઉલટું પ્રતિબિંબ આપણને મળે છે. તો જ્યારે વસ્તુનું સ્થાન F1 પર હોય ત્યારે પ્રતિબિંબ અનંત અંતરે વિવર્ધિત વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ આપણને જોવા મળે છે, બરાબર. ત્યાર પછી હવે આપણે વાત કરીએ તો ઓપ્ટિકલ સેન્ટર O અને F1 ની વચ્ચે વસ્તુ હોય ત્યારે, ઓપ્ટિકલ સેન્ટર O અને F1 ની વચ્ચે વસ્તુ હોય ત્યારે આપણને ક્યાં પ્રતિબિંબ મળે છે? તો ચાલો આપણે જોઈએ. જે રીતે અંતર્ગોળ અરીસામાં એક અપવાદરૂપ પ્રતિબિંબ હતું, એ જ રીતે બહિર્ગોળ લેન્સમાં આ એક અપવાદરૂપ પ્રતિબિંબ છે. વસ્તુનું સ્થાન ક્યાં? ઓ અને એફ વનની વચ્ચે. ચાલો જોઈએ. અહીંયા વસ્તુ રાખેલી છે બંને વચ્ચે, બરાબર. હવે એક તો કે મુખ્ય અક્ષને સમાંતર જે કિરણ આપાત થાય એ જે એફ ટુમાંથી પસાર થાય છે, બરાબર. અને બીજું કે જે ઓમાંથી જે કિરણ આપાત થાય એ. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ બે કિરણ ક્યાંય આગળ ભેગા થાય નહીં, એટલે કે આ રીતે જાય છે, બરાબર. એક આમ જાય છે અને બીજું નીચે જાય છે, એટલે એ ક્યારેય ભેગા થાય નહીં. તો એ બંને કિરણને તમે પાછળની બાજુ લંબાવી દો. તો પાછળની બાજુ લંબાવી દો તો તમે અહીંયા જોઈ શકો છો કે એક સ્થાન ઉપર આ બંને કિરણો જે છે તે મળે છે. એનો મતલબ કે પ્રતિબિંબ સ્થાન ક્યાં છે? તો કે જે બાજુ વસ્તુ છે એ બાજુ જ પ્રતિબિંબ મળે છે. તો પ્રતિબિંબ સ્થાન તો કે વસ્તુ તરફ, જે બાજુ વસ્તુ છે એ બાજુ જ પ્રતિબિંબ મળે છે. પરિમાણ તો કે વસ્તુ કરતાં મોટું. અને પ્રકાર તો કે ચતું પ્રતિબિંબ છે, એનો મતલબ કેવું હોય છે? આભાસી. આભાસી પ્રતિબિંબ હંમેશા ચતું હોય છે. તો આભાસી અને ચતું, બરાબર. તો આપણે અહીંયા કહી શકીએ, એક પોઈન્ટ ખાસ યાદ રાખજો, પ્રતિબિંબની બાબતમાં અંતર્ગોળ અરીસો ઇક્વલ ટુ બહિર્ગોળ લેન્સ, અને બહિર્ગોળ અરીસો ઇક્વલ ટુ અંતર્ગોળ લેન્સ. પ્રતિબિંબની બાબતમાં બંને જે છે સેમ હોય છે. જો અહીંયા બહિર્ગોળ લેન્સના પ્રતિબિંબ તમારી સામે છે, હવે અંતર્ગોળ અરીસાના પ્રતિબિંબ જે છે એ હું બોલું છું, જોઈજો તમે. અંતર્ગોળ અરીસામાં જ્યારે વસ્તુનું સ્થાન અનંત અંતરે હોય ત્યારે પ્રતિબિંબ મુખ્ય કેન્દ્ર પર મળે, એકદમ બિંદુમત વડે વાસ્તવિક અને ઉલટું મળે. જોઈ લો છે. અંતર્ગોળ અરીસામાં જ્યારે વક્રતા કેન્દ્ર સી થી દૂર હોય, હવે ટુ એફ વન એટલે વક્રતા કેન્દ્ર સી થયું, વક્રતા કેન્દ્ર સી થી દૂર હોય ત્યારે એફ અને સી ની વચ્ચે વાસ્તવિક અને ઉલટું વસ્તુ કરતાં નાનું છે એ જ. એવી જ રીતે જ્યારે સી પર વસ્તુ હોય, ટુ એફ વન એટલે વક્રતા કેન્દ્ર સી થયું, તો વક્રતા કેન્દ્ર સી પર વસ્તુ હોય ત્યારે પ્રતિબિંબ ક્યાં? વક્રતા કેન્દ્ર સી પર જ વાસ્તવિક અને ઉલટું વસ્તુ જેવડું જ પ્રતિબિંબ મળે છે. તો તમે છ એ છ પ્રતિબિંબ જોઈ શકો છો કે જે પ્રતિબિંબ અંતર્ગોળ અરીસામાં હતા એ જ છ એ છ પ્રતિબિંબ બહિર્ગોળ લેન્સમાં છે. ફર્ક કેટલો છે? તો કે એમાં આપણે 2F જેટલું અંતર જે છે તેને વક્રતા કેન્દ્ર સી કહેતા હતા અને અહીંયા આપણે 2F કહીએ છીએ. બંને સરખું જ છે, બરાબર. એટલો જ ફેર. બાકી છ એ છ પ્રતિબિંબ જે આપણે જોયા હતા અરીસામાં એ જ છ એ છ પ્રતિબિંબ આ છે. તો અહીંયા આપણા છ છ પ્રતિબિંબ જે છે તે પૂર્ણ થાય છે, બરાબર. આના પછીના લેક્ચરમાં આપણે અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબ જે છે એના વિશે અભ્યાસ કરીશું, બરાબર. તો આજે બસ આટલું જ. થેન્ક યુ. આનો એક મસ્ત મજાનો કોષ્ટક સ્વરૂપે તમને પાઠ્યપુસ્તકમાં આપેલું છે, તો એ કોષ્ટક જે છે તે ફરજિયાત બધા જ વિદ્યાર્થીઓએ એ કોષ્ટક 5-5 વખત લખવાનું છે અને એ કોષ્ટક જે છે તે પાકું કરવાનું છે, સમજીને પાકું કરવાનું છે, બરાબર. સમજવાનું છે
वीडियो न समझाय तो बे वक्त त्रण वक्त जोईजो बराबर। जो आ प्रतिबिंबो आवडशे तो ज तमने आगळ दाखलामां खबर पड़शे, बाकी दाखलामां कशुं खबर पड़शे नहीं। अने आगळनी थियरी छे, एमसीक्यू छे, खाली जग्या खरा खोटा बधा ज आ प्रतिबिंबो उपरथी ज मोटा भागे पूछाता होईए छे। तो खास आ प्रतिबिंबो जे छे ते याद राखवाना छे, कई जगह स्थान होय त्यारे प्रतिबिंब क्यां अने केवड़ुं मळे छे बराबर। बीजी आनी शोर्ट रीत छे जे स्कूल ओपन थशे त्यारे हूँ तमने शीखड़ावीश, परंतु अत्यारे जे छे पाकुं करवानुं छे, लखीने पाकुं करवानुं छे। तो आजे बस आटलुं ज, थैंक यू।